પાણીપુરી કેવી હોવી જોઈએ એવું પૂછો ને એટલે બધા જ કહેશે કે એકદમ પતલી, દડા જેવી ફૂલેલી, ઉપરથી ક્રિસ્પી કડક અને હાથમાં લઈ સહેજ જ પ્રેસ કરતાં ચૂરો થઈ જાય. વળી તેમાં મસાલો અને પાણી ભરો ને તો પણ ક્રિસ્પી રહે અને મોંમાં મૂકતા જ વાગ્યા વગર ઓગળી જાય તેવી ફરસી. તો આવી પરફેક્ટ પાણીપુરીની પૂરી આજે આપણે માત્ર 3 જ સામગ્રીના ઉપયોગથી અને તે પણ બહુ બધી ઝંઝટ કર્યા વગર માત્ર 2 જ બાબતોનું ધ્યાન રાખી ખૂબ જ ઓછા સમયમાં અને તે પણ 100થી વધુ પૂરી માત્ર 1 જ કપ લોટમાંથી બનાવવાના છીએ. તો આવી પરફેક્ટ પાણીપુરીની પૂરી ઘરે બનાવવા માટે કઈ 2 બાબતોનું ધ્યાન રાખવાનું એ હું તમને આગળ કહીશ. પણ પહેલાં 1 કપ ઘઉંનો લોટ જે આપણે રોટલી માટે વાપરીએ છીએ અને તે લેવાનો છે. તેમાં હવે 1/4 કપ રવો અથવા તો સૂજી લઈશું. તેમાં 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરવાનો છે. બસ વધારે કાંઈ જ ના ઉમેરતા બધું હાથ વડે મિક્સ કરી લઈએ. હવે 1 કપ પાણીમાંથી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરતું જવાનું અને લોટ બાંધવાનો છે. પાણીપુરી ક્રિસ્પી અને કડક થાય ને એ માટે આ લોટ છે ને તે બહુ વધારે કડક પણ નહીં અને બહુ વધારે સોફ્ટ પણ નહીં. બસ નોર્મલ કઠણ લોટ બાંધવાનો છે. પાણીપુરી માટે 6 અલગ અલગ ફ્લેવરના પાણી બનાવવા માટેનો વિડીયો મેં મૂકેલો જ છે અને તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો અલગ અલગ ફ્લેવરના પાણી બનાવવા માટે આ વિડીયો જરૂરથી જોઈ લેજો. અહીં જુઓ, વાત કરતાં લોટ હવે બંધાઈ ગયો છે અને આવો લોટ બાંધવા માટે 1 કપ પાણીમાંથી 5 કપ જેટલું પાણી બાકી રહ્યું છે, એટલે કે 3/4 કપ પાણી વાપર્યું છે. હવે આ લોટ કૂણવા માટે રાખશું. તે માટે પહેલી કઈ બાબતનું ધ્યાન રાખવું ને એ પણ જોઈ લઈએ. તેના માટે એક મલમલનું સફેદ કાપડ લઈ તેને પાણીમાં બોળી ભીનું કરી અને ત્યાર પછી નીચોવી લેવાનું છે. હવે આ ભીના કાપડને આપણે બાંધેલા પૂરીના લોટ પર ઢાંકી દઈએ. આ લોટને અડધી કલાક એમ જ કૂણવા માટે રાખી દઈશું, જેથી લોટ સુકાઈ ના જતાં તેનું મોઇસ્ચર જળવાઈ રહેશે અને જેથી પૂરી તળાયા પછી ફૂલેલી પણ બનશે અને ક્રિસ્પી પણ રહેશે. લોટ કૂણવાય છે ને એ દરમિયાન મેં અહીં પોલિથીન બેગ લીધી છે, જેને આ રીતે કિનારીએથી કટ કરી અને ફેલાવી લેવાની છે, જેથી પૂરી બનાવ્યા પછી આ પોલિથીન બેગ પર સૂકવીએ ને તો તે વધારે સુકાઈ ના જાય અને તેનું મોઇસ્ચર જળવાય. અહીં લોટ કૂણવા રાખીએ અડધી કલાક થઈ ગઈ છે. તો હવે ઉપરનું ભીનું કપડું કાઢી લઈએ. લોટને હાથથી આ રીતે હવે લગભગ 3 થી 4 મિનિટ મસળવાનો છે. અહીં આ રીતે લોટ મસળતા થોડો એવો સોફ્ટ થઈ જાય ને ત્યાર પછી આટલા લોટમાંથી 3 લુવા બનાવી લઈશું, કારણ કે આજે આપણે નાના નાના લુવા કરી એક નાની પૂરી વણવાની ઝંઝટ વગર બધું કામ એક સાથે કરશું. લુવા બનાવાઈ જાય ને એટલે જે લુવાને આપણે વણવો છે ને તે બહાર રાખશું. બાકીના 2 લુવા છે ને તેને ભીનું કાપડ ઢાંકી અને રાખી દેવાના છે, જેથી તે સુકાઈ ન જાય. હવે બહાર રાખેલા લુવાને ગોળવાળી આ રીતે વણવાની પાટલી ઉપર માત્ર 1 જ ડ્રોપ તેલ લગાવી અને ત્યાર પછી ગોળ લુવાને વણવાની શરૂઆત કરશું. લોટ એટલો કઠણ હોય છે ને કે વણવા સમયે કોરો લોટ લેવાની બિલકુલ જરૂર નહીં પડે અને છતાં પણ એવું લાગે ને તો સહેજ એવો કોરા લોટનો ઉપયોગ કરી લેવાનો. અહીં જુઓ, પાટલીની સાઈઝની પતલી રોટલી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. અહીં નાની નાની એક સરખી અને ક્રિસ્પી પૂરી બનાવવા માટે આ રીતે મેં રાઉન્ડ કટર લીધું છે. તેના બદલે કોઈ પણ ડબ્બાનું ઢાંકણ પણ લઈ શકો છો. તેનાથી વણેલી મોટી રોટલીમાંથી નાના નાના રાઉન્ડ સાઈઝની પૂરી પાડી લેવાની છે. બધી એક સરખી નાની ગોળ ગોળ પૂરી પડી જાય ને એટલે હવે આ પૂરીને ફેલાવેલા પોલિથીન પર એક પછી એક આ રીતે અલગ અલગ અને બાજુમાં ફેલાવી દેવાની છે. બનાવેલી પૂરી પોલિથીન સીટ પર ફેલાવાઈ જાય ને એટલે ફરીથી મલમલના ભીના કાપડ વડે આ બનાવેલી પૂરીને ઢાંકી દઈશું, જેથી પૂરી સુકાઈ ના જતાં તેનું મોઇસ્ચર છે ને જળવાઈ રહે અને વણેલી પૂરી છે ને તે મોઇસ્ચરવાળી રહેશે ને તો તળાયા પછી ફૂલશે અને ક્રિસ્પી પણ બનશે. અહીં મેં આ રીતે વણી રાઉન્ડ મોલ વડે પાડી આટલા 1 કપ લોટમાંથી 100 નંગથી વધારે પૂરી વણી અને તૈયાર કરી લીધી છે અને ભીના કપડા વડે ઢાંકી અને રાખી છે. અને બીજી ધ્યાન રાખવા જેવી બાબત એ જ છે કે આ પૂરીને આપણે આ રીતે ભીના કપડા વડે 15 મિનિટ સુધી એમ જ ઢાંકી અને રેસ્ટ આપવાનું છે, જેથી પૂરી છે ને તે મોઇસ્ચરવાળી રહે અને બન્યા પછી ફૂલેલી ક્રિસ્પી બને. માટે આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે. લગભગ 15 મિનિટ પછી આપણે ભીનું કપડું ખોલી અને જેટલી પૂરી તળવી હોય ને એટલે કે એક સાથે 5 કે 7 જ પૂરી તળવાની માટે લેવાની છે, જે એક ડીશમાં કાઢી લઈશું. આટલી પૂરી લેવાઈ જાય ને એટલે બાકી રહેલી પૂરીને આ જ રીતે ફરી ભીના કાપડ વડે ઢાંકી દેવાની છે.
અહીં ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ ગરમ થયેલા તેલમાં પૂરી છે ને એ આ રીતે, એટલે કે વણવા સમયે રહેલો ઉપરનો ભાગ ઉપરની સાઈડ અને નીચેનો ભાગ નીચેની સાઈડ હોય ને તે રીતે તેને એક પછી એક તેલમાં ઉમેરવાની છે. જુઓ, પૂરી ઉમેરવાની સાથે તે તુરંત જ ફૂલી અને ઉપર આવવા લાગે છે. બસ ફૂલી અને પૂરી ઉપર આવી જાય ને એટલે તુરંત જ ફટાફટ સાઈડ ચેન્જ કરતા જવાની છે અને ગેસને હાઈ ફ્લેમ પર તળતા જવાનું છે. એટલે ગરમ તેલમાં તળાતા તુરંત જ આ પૂરી ક્રિસ્પી કડક થઈ જશે અને માત્ર અડધી જ મિનિટમાં તળાયેલી ગોલ્ડન બ્રાઉન પૂરી તૈયાર થઈ ગઈ છે. એટલે તુરંત જ તેલમાંથી બહાર કાઢી લેવાની. ફરીથી આ જ રીતે તળવા માટે પૂરી ભીના કપડાં નીચેથી કાઢી ફરીથી ભીના કપડાથી બાકીની પૂરી ઢાંકી દેવાની અને કાઢેલી પૂરીને ગરમ તેલમાં ઉમેરી અને તળી લેવાની છે. જુઓ, આપણે આટલા તેલમાં એકસાથે 6 થી 8 પૂરી ઉમેરી છે. બસ તુરંત જ સાઈડ ચેન્જ કરી પૂરી તેલમાંથી તળી અને બહાર કાઢી લઈએ. અહીં લારી જેવી જ પાણીપુરીની પૂરી બનાવવા માટે માત્ર 3 સામગ્રી અને 2 જ બાબતનું ધ્યાન રાખીએ તો ખૂબ જ ઓછા સમયમાં એક જ કપ લોટમાંથી 100થી વધુ એકદમ ક્રિસ્પી કડક ફૂલેલી પૂરી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, લારી જેવી પાણીપુરીની પૂરી બનાવવાની આ એક પરફેક્ટ માપ સાથેની ખૂબ જ સરળ રીત છે અને આટલી બધી પૂરી બનાવવામાં મને લગભગ અડધી કલાકથી પણ ઓછો સમય થયો છે. તો આ રીતથી ઘરેથી જ તમે આ રીતે પૂરી બનાવજો, જેથી બધી સામગ્રી તેલ બધું એકદમ ચોખ્ખું રહે અને આપણે ઘરે ઈચ્છીએ ને એટલી પૂરી ખાઈ શકીએ. અને આ પૂરી ઘરે તમે એક વખત બનાવશો ને તો કોઈ પણને ખ્યાલ પણ નહીં આવે કે આ રેડીમેડ પૂરી નથી પણ ઘરે બનાવેલી જ પૂરી છે. તો ફ્રેન્ડ્સ, પાણીપુરીની પૂરી બનાવવાની આ સરળ રીત તમને કેવી લાગી? આ રીતથી તમે જરૂરથી પૂરી બનાવજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે ક્રિસ્પી કડક ફૂલેલી દડા જેવી પૂરી બની કે નહીં. અને પાણીપુરી તો બધાને ભાવતી વાનગી છે. તો આ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.